विद्यार्थी मित्रों नमस्कार। आपणे गईकाला लेक्चर में कार्बोक्सिलिक एसिड ने भौतिक गुणधर्मो विषय अभ्यास कर्यो हतो। आज आपणे कार्बोक्सिलिक एसिड की रासायणिक प्रक्रियाओ विषय अभ्यास करीशुं। एमां सौथी पहली प्रक्रिया धातु और बेस साथेनी प्रक्रिया आपणे जोईए। तो आ जे छे ए प्रक्रियाओ केवी छे के जेमां ओएच बंध तूटे, बराबर, ओएच बंध तूटे ए तेवी प्रक्रिया छे। आर सी डबल एच, आर सी डबल ओ एच कार्बोक्सिलिक एसिड सूत्र है। आनी अंदर आर सी डबल बॉन्ड ओ ओ एच, बराबर। आज ओ एच है ये ओ एच वच्चे बॉन्ड तूटे तेवी प्रक्रिया है, बराबर। एट आज जो आप प्रक्रिया अभ्यास करूँ ये केवी है, ओ एच वच्चे बॉन्ड तूटे आ रीते ये बॉन्ड तूटे एवं प्रक्रिया है। चलो हम पहला अपने जुए धातु साथ, बराबर। चलो एसिडिक एसिड, हाँ, एसिडिक एसिड ने प्रक्रिया अपने सोडियम धातु साथ करिए, बराबर। तो अपन सोडियम एसिटेट सी एस थ्री सी डबल ओ एन ए, सोडियम एसिडेट प्राप्त थाय, उपरांत हाइड्रोजन वायु मुक्त थाय एस टू गैस, बराबर। तो आ प्रमाण कार्बोक्सिलिक एसिड ने कोईपण धातु साथ प्रक्रिया करिए तो हाइड्रोजन वायु मुक्त थाय, बराबर। चलो आ प्रक्रिया बेलेंस करिए, हाइड्रोजन बे है एट टू आ टू आ टू आ प्रक्रिया बेलेंस थी गई। तो आ प्रमाण कार्बोक्सिलिक एसिड की धातु साथ प्रक्रिया करने की हाइड्रोजन मुक्त थाय। चलो हम बेस साथ कार्बोक्सिलिक एसिड संयोजन की प्रक्रिया निर्बल बेस जेवा के कार्बोनेट संयोजन अथवा बाय कार्बोनेट संयोजन, बाय कार्बोनेट अथवा कार्बोनेट संयोजन साथ प्रक्रिया करे तो कार्बन डाइऑक्साइड वायु उत्पन्न थाय, बराबर। जो आप सी एस थ्री सी डबल ओ एच एसिडिक एसिड आनी प्रक्रिया करिए निर्बल बेस, क्यों निर्बल बेस, सोडियम बाय कार्बोनेट साथ प्रक्रिया करिए तो आपने सी एस थ्री सी डबल ओ एन ए, बराबर। आनु नाम कहवा सोडियम एसिटेट, बराबर, वत्ता एस टू ओ वत्ता CO2 गैस। आ प्रमाण कार्बोक्सिलिक एसिड ने निर्बल बेस साथ प्रक्रिया करे तो आपने कार्बन डाइऑक्साइड वायु मुक्त थाय, बराबर। चलो बीजू उदाहरण लीए, एसिडिक एसिड ने प्रक्रिया सोडियम कार्बोनेट साथ प्रक्रिया करिए तो सी एस थ्री सी डबल ओ एन ए वत्ता एस टू ओ वत्ता सीओ टू गैस। आ प्रक्रिया एसिडिक एसिड ने सोडियम कार्बोनेट साथ प्रक्रिया करिए तो सोडियम एसिटेट मळे तथा पानी तथा कार्बन डाइऑक्साइड वायु मुक्त थाय, बराबर। चलो प्रक्रिया बेलेंस करिए, के सोडियम बे छे अने अहीं सोडियम एक छे एटले आगळ बे आवशे, बराबर। अहीं बे आवशे एटले अहीं आगळ बे आवशे, बस प्रक्रिया बेलेंस थई गई, बराबर। तो आ प्रमाणे कार्बोक्सिलिक एसिड ने धातु साथ प्रक्रिया करिए तो हाइड्रोजन वायु मळे और कार्बोक्सिलिक एसिड नी निर्बल बेस साथ प्रक्रिया करिए तो कार्बन डाइऑक्साइड वायु मुक्त थाय, बराबर। चलो बीजी बात, कार्बोक्सिलिक एसिड संयोजन जो है यू पानी में जलीय द्रवण बनाए तो तेनु वियोजन थशे, वियोजन थी कार्बोक्सिलेट ऋण आयन उत्पन्न थाय, हाइड्रोनियम आयन उत्पन्न थाय, बराबर। जो कई रीते कार्बोक्सिलिक एसिड आर सी डबल ओ एच, बराबर, जेनु पानी में जलीय द्रवण बना तो आ प्रमाण आर सी डबल ओ माइनस वत्ता एस थ्री ओ प्लस, बराबर। एट कार्बोक्सिलिक एसिड नु पानी में वियोजन थे आ प्रमाण कार्बोक्सिलेट ऋण आयन प्राप्त थाय, बराबर। अने हाइड्रोनियम आयन आ कोण छे, हाइड्रोनियम आयन मुक्त थाय। चलो आज प्रक्रिया समीकरण है, ये प्रक्रिया समीकरण पर आप संतुलन अचळांक लखीए तो संतुलन अचळांक के इक्यू बराबर आरसी डबल माइनस नी सांद्रता गुण्या हाइड्रोनियम आयन नी सांद्रता
छेद में आरसी डबल एच इंटू पानी सांद्रता बराबर आपने थे। तो आज प्रक्रिया समीकरण है ये प्रक्रिया समीकरण पर अपने संतुलन अचळांक के इक्यू बराबर इक्यू एट इक्वेशन समीकरण इंग्लिश में इक्वेशन कहवा इक्वेशन इक्यू और अचळांक के इक्यू संज्ञा लखवामां आवी छे बराबर। एसिड कार्बोक्सिलिक आयन और हाइड्रोनियम आयन ये पर अंशमां आवशे और छेदमां आवशे कार्बोक्सिलिक एसिड और पानी सांद्रता बराबर। चलो आ पानी सांद्रता जे छे ये जो गुणाकार जशे एटले के इक्यू गुणा एस टू ओ सांद्रता बराबर आर सी डबल ओ माइनस इंटू हाइड्रोनियम आयन छेद में आर सी डबल एच आराबर। चलो आ संतरो अचान है बराबर एट मूल्य अचल हो बराबर। त्यार पछी पानी की सांद्रता अचल तापमाने पानी की सांद्रता अचल हो बराबर। आ अचल आ पण किंमत अचल बे अचळांकनो गुणाकार करवामां आवे तो नवो अचळांक उत्पन्न थाय अने नवो अचळांक जे छे एने के कहेवाय। के एटले एसिड जे छे ए एसिडनो वियोजन अचळांक एवुं नाम कहेवाय बराबर। चलो आपणे आगळ जोईए हाँ अचळांक अने पाणीनी सांद्रता बेनो गुणाकार करे नवो अचळांक उत्पन्न थशे अने नवो अचळांक कहेवाय छे के ए बराबर। के ए बराबर आ सी डबल ओ माइनस इंटू हाइड्रोनियम आयन छेद में आर सी डबल ओ एच बराबर आ प्रमाण थशे एटले के ए बराबर आर सी डबल माइनस हाइड्रोनियम आयन छेद में आर सी डबल एच। के एटले शू के एटले एसिड नो वियोजन अचळांक बराबर। एसिड नो वियोजन अचळांक जेने के कहेवाय। हवे कोई पण कार्बोक्सिलिक एसिड होय अथवा कोई पण एसिड ए एसिड नी प्रबळता दर्शावा बदले प्रबळता दर्शावा माटे के ए ना बदले पी के ए नो उपयोग थाय छे बराबर। के ए ना बदले पी के ए नो उपयोग थाय छे शेना माटे एसिड नी प्रबळता दर्शावा माटे के ए ना बदले पी के ए नो उपयोग करवामां आवे छे बराबर। एटले पी के ए एटले शुं तो जो पी के ए बराबर माइनस लॉग टेन के ए आने पीके कहवा बराबर। पीके बराबर माइनस लॉग टेन के ए समीकरण नंबर एक आप बराबर। आज पीके ए मूल्य जो है ये पीके ना मूल्य पर एसिड की प्रबलता नक्की थाय। जो पीके ए मूल्य एक करता ओछू हो तो प्रबल एसिड कहवा बराबर। केव एसिड कहवा प्रबल एसिड कहवा। हम तुम ये बात करो पी के ए नु मूल्य एक करता ओछू हो तो प्रबल एसिड कहवा बराबर। त्यार पछी जो पी के ए नु मूल्य एक थी पांच बराबर पी के ए नु मूल्य जो एक थी पांच हो तो मध्यम प्रबल एसिड कहवा बराबर। केव कहवा मध्यम प्रबल एसिड कहवा। जो पी के ए मूल्य बराबर एक थी पांच हो तो मध्यम एसिड कहवा। पण जो पी के ए मूल्य पांच थी पंदर नी वच्चे हो पांच थी पंदर वच्चे हो तो तेने निर्बल एसिड बराबर निर्बल एसिड संयोजन कहवाय बराबर। चलो त्यार पछी पीके नु मूल्य जो पंदर थी वधारे होय बराबर पीके नु मूल्य जो पंदर थी वधारे होय तो ते अति
अति निर्बल एसिड संयोजन कहेवाय। बराबर, तो आ प्रमाण पीके ना मूल्य जे छे ए पीके ना मूल्य ना आधार अपने एसिड की प्रबलता नक्की थाय। एटले एसिड की प्रबलता माटे पीके नु मूल्य जरूरी छे। जो पीके नु मूल्य एक करता ओछू होय तो ते प्रबल एसिड कहेवाय। जो पीके नु मूल्य एक थी पांच की वच्चे होय तो ते मध्यम प्रबल एसिड कहेवाय। बराबर, पीके नु मूल्य पांच थी पंदर की वच्चे होय तो ते निर्बल एसिड कहेवाय। पीके नु मूल्य जो पंदर करता वधारे होय तो ते अति अति निर्बल एसिड संयोजन कही सकते। એટલે જેમ જેમ આનો મતલબ કે જેમ જેમ કે નું મૂલ્ય ઓછું હોય, બરાબર, કે નું મૂલ્ય જેમ ઓછું બરાબર કે નું મૂલ્ય જેમ ઓછું હોય તેમ તેમ તેની પ્રબળતા વધુ હોય, બરાબર, તેમ એસિડ ની પ્રબળતા વધુ હોય। बराबर, आज के जे छे ए के नु मूल्य जेम ओछू होय तेम तेम एसिड नी प्रबलता वधु होय। बराबर, अने के ना मूल्य पर शू शू शोधी सकाय, पीके नु मूल्य शोधी सकाय, अने पीके नु मूल्य केटलु होय तो ए प्रमाणे एसिड नी प्रबलता नक्की थाय। बराबर, आ जे पीके ना मूल्य जे छे ए पीके ना मूल्य पर थी आपणे एसिड नी प्रबलता नक्की करी, पण आना माटे के एसिड नी प्रबलता वधारवानो एक क्रम छे। बराबर, तो एसिड नी प्रबलता वधारवानो क्रम तमे बताओ। एसिड नी પ્રબળતા વધારવાનો ક્રમ, વધારવાનો ક્રમ, બરાબર, આ પ્રમાણે છે। પીએચ, પીએચ એટલે ફિનાઇલ, બરાબર, એનાથી વધારે હોય આયોડિન, એનાથી વધારે બ્રોમિન, એનાથી વધારે ક્લોરિન, એનાથી વધારે હોય ફ્લોરિન, બરાબર, એનાથી વધારે સાયનાઇડ, એનાથી વધારે એનો ટુ, અને એનાથી વધારે સી એફ થ્રી, કાર્બન ટ્રાયફ્લોરાઇડ। બરાબર, આ પ્રમાણે એસિડિક પ્રબળતા વધારવાનો ક્રમ છે। ફિનાઇલ કરતાં આયોડિન વધારે, આયોડિન કરતાં બ્રોમિન, બ્રોમિન પછી ક્લોરિન, ત્યાં પછી ફ્લોરિન, ત્યાં પછી સાયનાઇડ, ત્યાં પછી નાઇટ્રો, અને ત્યાં પછી સી એફ થ્રી, કાર્બન ટ્રાયફ્લોરાઇડ। એટલે આ પ્રમાણે કાર્બોક્સિલિક એસિડ સંયોજન જે હોય એની એસિડિક પ્રબળતા વધારાનો ક્રમ આ પ્રમાણે છે। બરાબર, ચાલો દાખલા તરીકે હાઇડ્રોક્લોરિક એસિડ, બરાબર, હાઇડ્રોક્લોરિક એસિડ, ત્યાં પછી બેન્ઝોઇક એસિડ, અને એસિડિક એસિડ, બરાબર, આ ત્રણ એસિડ જે છે એ ત્રણ એસિડના પીકેના મૂલ્ય કેટલા હોય તો આનું મૂલ્ય હોય -7। હાઇડ્રોક્લોરિક એસિડનું મૂલ્ય હોય -7, પછી ત્યાં પછી બેન્ઝોઇક એસિડનું મૂલ્ય હોય 4.19, બરાબર, 4.19, અને એસિડિક એસિડ જે છે એનું મૂલ્ય હોય 4.76, બરાબર, આ જે છે એ પીકે એના મૂલ્યો છે। તો આ પીકે એના મૂલ્ય પરથી ખ્યાલ આવી જશે કે આમાં કયો એસિડ સૌથી વધારે પ્રબળ। તો આપણે કીધું કે પીકે નું મૂલ્ય, બરાબર, પીકે નું મૂલ્ય જેમ ઓછું એ પ્રબળ એસિડ કહેવાય, અને પીકે નું મૂલ્ય જેમ વધતું જાય તેમ એસિડિક પ્રબળતા ઘટતી જાય। તો ચલો આનું મૂલ્ય, પીકે નું મૂલ્ય વધારે છે, આનું એનથી ઓછું છે, તો આનું એના કરતા ઓછું છે, તો આ ક્રમમાંથી પ્રબળ એસિડ કયો કહેવાય? તો પીકે નું મૂલ્ય જેનું ઓછું, બરાબર, એટલે હાઇડ્રોક્લોરિક એસિડ જે છે એ પ્રબળ એસિડ, એના કરતા મધ્યમ એસિડ કહો બેન્ઝોઇક એસિડ, અને એના કરતા નિર્બળ એસિડ કહો એસિડિક એસિડ કહેવાય। એટલે પીકે નું મૂલ્ય જેમ વધતું જાય તેમ તેમ તેની એસિડિક પ્રબળતા ઘટતી જાય, અને પીકે નું મૂલ્ય જો એક કરતાં ઓછું હોય, એક કરતાં ઓછું હોય તો તે પ્રબળ એસિડ કહેવાય। બરાબર, ચલો હવે બીજી વાત કરીએ કે આની અંદર જો કાર્બોક્સિલિક એસિડ સંયોજન હોય અને કાર્બોક્સિલિક એસિડ સંયોજનમાં ઇલેક્ટ્રોન દાતા સમૂહ અથવા ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાયેલો હોય તો તેના કારણે એસિડિક પ્રબળતામાં ફેરફાર થતો હોય છે। બરાબર, શું ફેરફાર થાય હવે તમે એ સમજાવો। હવે પહેલા આપણે જે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ, બરાબર, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જેને ઇંગ્લિશમાં કહેવાય ઇલેક્ટ્રોન
विड्रोइंग विड्रोइंग ग्रुप जेने शॉर्ट में कहे ई डब्ल्यू जी कार्बोक्सिलिक एसिड संयोजन जो है ये संयोजन में जो इलेक्ट्रॉन आकर्षक समूह जोड़ायेलो हो तो कार्बोक्सिलेट ऋण आयन जो है ये कार्बोक्सिलेट ऋण आयन ने जो करे स्थायी बनावे कार्बोक्सिलेट ऋण आयन स्थायी बनावे तथा एसिडिक प्रबलता एसिडिक प्रबलता में वधारो करे સાર ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જેને ઈડબ્લ્યુજી કહેવાય આ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જો કાર્બોક્સિલિક એસિડ ની સાથે જોડાયેલો હોય તો આ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ ની હાજરીના કારણે તે કાર્બોક્સિલેટ ઋણ આયન જે છે એ કાર્બોક્સિલેટ ઋણ આયન સ્થાયી બનાવે છે તથા તેને એસિડિક પ્રબળતામાં વધારો કરે છે બરાબર ચાલો દાખલા તરીકે આ બેન્ઝોઇક એસિડ હોય અને બેન્ઝોઇક એસિડ સાથે જો નાઇટ્રો સમૂહ જોડાયેલો હોય એને પહેલા સ્થાન નાઇટ્રો સમૂહ બરાબર તો આ નાઇટ્રો સમૂહ કેવો છે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે જેને ઈડબ્લ્યુજી કહેવાય તો નાઇટ્રો સમૂહને કારણે આ કાર્બોક્સિલિક એસિડ જે છે બેન્ઝોઇક એસિડ એ બેન્ઝોઇક એસિડની એસિડિક પ્રબળતામાં શું થાય છે વધારો થાય છે બરાબર માટે આ પ્રમાણે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહની હાજરીના કારણે કાર્બોક્સિલેટ ઋણ આયન જે છે એ સ્થાયી બને તથા એસિડિક પ્રબળતામાં શું કરે વધારો કરે માટે આ બેન્ઝોઇક એસિડમાં નાઇટ્રો સમૂહ જોડાયેલો હોય તો તેને એસિડિક પ્રબળતામાં વધારો થાય છે એટલે કે તો એ પીકે એનું મૂલ્ય જે છે એ મૂલ્ય ઘટે છે બરાબર અને એ મૂલ્ય ઘટીને કેટલું થાય 3.41 થાય છે બરાબર માટે આ પ્રમાણે ચલો હવે આપણે બીજી વાત કરીએ ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન દાતા સમૂહ બરાબર જેને ઇંગ્લિશમાં કહેવાય ઇલેક્ટ્રોન ડોનેટિંગ ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ બરાબર જેને શોર્ટમાં કહેવાય ઈ ડી જી ઈ ડી જી કાર્બોક્સિલેટ જે કાર્બોક્સિલિક એસિડ જે હોય એ કાર્બોક્સિલિક એસિડમાં જો ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાયેલો હોય તો આ જે સમૂહ જે છે એ સમૂહ કાર્બોક્સિલેટ ઋણ આયન જે છે એને અસ્થાયી બનાવે છે આર સી ડબલ ઓ માઇનસ અને કાર્બોક્સિલેટ ઋણ આયન કહેવાય જેને અસ્થાયી બનાવે બરાબર તથા એસિડિક પ્રબળતામાં ઘટાડો કરે એટલે કે નિર્બળ એસિડ બનાવે કાર્બોક્સિલિક એસિડ જે હોય એને નિર્બળ એસિડ બનાવે કોણ કે કાર્બોક્સિલિક એસિડમાં જો ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાયેલો હોય તો એ ઇલેક્ટ્રોન દાતા સમૂહની હાજરીના કારણે કાર્બોક્સિલેટ ઋણ આયન અસ્થાયી બને તથા તેની એસિડિક પ્રબળતામાં શું કરે ઘટાડો કરે એટલે કે તેને નિર્બળ એસિડ બનાવે છે બરાબર ચલો આપણે ઉદાહરણ આપું તો ઉદાહરણ પ્રમાણે છે કે જેને એમાં આપણે ધારો કે ચલો બેન્ઝોઇક એસિડ છે બરાબર બેન્ઝોઇક એસિડ સી ડબલ ઓ એચ ચલો આ પણ બેન્ઝોઇક એસિડ સી ડબલ ઓ એચ આ બેન્ઝોઇક એસિડ સી ડબલ ઓ એચ તો આ જે છે એ બેન્ઝોઇક એસિડમાં જો આની સાથે જોડાયેલો હોય ઇલેક્ટ્રોન દાતા સમૂહ ઓ સી એસ થ્રી મિથોક્સી બરાબર આનું નામ કહેવાય પેરા મિથોક્સી બેન્ઝોઇક એસિડ બરાબર આ પેરા મિથોક્સી બેન્ઝોઇક એસિડ આ બેન્ઝોઇક એસિડ હવે આના પેરાસ્તામાં જો નાઇટ્રો સમૂહ જોડાયેલો હોય તો નાઇટ્રો કેવો છે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે જ્યારે મિથોક્સી કેવો છે એ ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે
आ छे ईडीजी बराबर आ समूह छे ये केवो कहेवाय ईडीजी चलो आ जे नाइट्रो समूह छे ए नाइट्रो समूह जे छे एने केवो कहेवाय ईडब्ल्यूजी ईडब्ल्यूजी बराबर आ प्रमाणे तो બેન્ઝોઇક એસિડના પેરાસ્તામાં મિથોક્સી સમૂહ છે કે જે ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે બેન્ઝોઇક એસિડના પેરાસ્તામાં નાઇટ્રો સમૂહ છે કે જે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે બરાબર માટે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જે છે એ આને પ્રબળ એસિડિક પ્રવર્તામાં શું કરે તો વધારો કરે બરાબર જ્યારે આ જે છે એ મિથોક્સી સમૂહ એ બેન્ઝોઇક એસિડની પ્રબળતામાં શું કરે ઘટાડો કરે બરાબર તેથી એના પીકેના મૂલ્યો જે છે એ પીકેના મૂલ્યો આ પ્રમાણે હોય છે 4. આજે છે એનું પીકે નું મૂલ્ય 4.46 આનું 4.19 અને આનું હોય છે 3.41 બરાબર તો આ પદાર્થનું પીકે નું મૂલ્ય 4.46 છે આનું 4.19 છે અને આનું પીકે મૂલ્ય 3.41 છે બરાબર તો આ તરફ જઈએ જેમ જેમ આ તરફ જઈએ તેમ તેમ શું થાય એસિડિક પ્રબળતામાં વધારો થાય બરાબર એસિડિક કે પ્રબળતા માં વધારો થાય બરાબર આ તરફ જઈએ એમ તેમ પ્રબળતા વધે બરાબર આ જે પદાર્થ છે પેરા મિથોક્સી બેન્ઝોઇક એસિડ એની એસિડિક પ્રબળતા ઓછી એના કરતા વધારે કોની બેન્ઝોઇક એસિડ બરાબર અને બેન્ઝોઇક એસિડ કરતા વધારે કોની પેરા નાઇટ્રો બેન્ઝોઇક એસિડ એસિડિક પ્રબળતા વધારે એટલે આ તરફ જઈએ તેમ તેમ એસિડિક પ્રબળતામાં વધારો થાય બરાબર અને આપણે આગળ ભણી ગયા જેમ જેમ પીકેએ નું મૂલ્ય ઘટે પીકેએ નું મૂલ્ય ઘટે તેમ તેમ એસિડિક પ્રબળતામાં શું થાય વધારો થાય તો આનું પીકે નું મૂલ્ય વધારે છે 4.46 છે ત્યારે આનું પીકે મૂલ્ય ઓછું છે 3.41 છે પણ આ પદાર્થ કરતાં આ પદાર્થની એસિડિક પ્રબળતા વધારે હોય કારણ કે પીકેનું મૂલ્ય જેનું ઓછું એની એસિડિક પ્રબળતા વધારે હોય બરાબર ચલો હવે આપણે કાર્બોક્સિલિક એસિડ જે છે એ કાર્બોક્સિલિક એસિડ સંયોજનની સી અને ઓએચ વચ્ચેનો બંધ તૂટે તેવી પ્રક્રિયાઓને વિશે આપણે અભ્યાસ કરીએ બરાબર ચલો એમાં પહેલી પ્રક્રિયા નંબર 1 બરાબર એનહાઇડ્રાઇડ એનહાઇડ્રાઇડ બનવું બરાબર સી અને ઓએચ વચ્ચેનો બંધ તૂટે એવી પ્રક્રિયા પહેલી એનહાઇડ્રાઇડનું બનવું તો ચલો એસિડિક એસિડ હોય અને એ એસિડિક એસિડની પ્રક્રિયા સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ અથવા તો ફોસ્ફરસ પેન્ટોક્સાઇડની હાજરીમાં ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે તો એનહાઇડ્રાઇડ સંયોજન બને છે બરાબર જો કઈ રીતે સી ડબલ બોન્ડ ઓ ઓએચ આ એસિડિક એસિડ ચલો સામે બીજો અણુ લઈએ બરાબર એસિડિક એસિડના બે અણુ છે તો એસિડિક એસિડના બે મોલ જેને ઊંચા તાપમાને ગરમ કરો બરાબર કોની હાજરીમાં સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ અથવા ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ P2O5 ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ ની હાજરીમાં ઊંચા તાપમાન ગરમ કરવામાં આવે તો આ બંને અણુઓ ભેગા થઈ અને એનહાઇડ્રાઇડ સંયોજન બનાવશે બરાબર જો કઈ રીતે આ જે છે એમાંથી ઓએચ દૂર થશે અને આમાંથી એચ દૂર થશે માઇનસ H2O બરાબર ઓએચ અને એચ જે છે એટલે માઇનસ H2O દૂર થશે અને આ ઓક્સિજન જે છે એ ઓક્સિજન આ બે કાર્બનની વચમાં આવી જશે બરાબર આ બે કાર્બન જે છે એ કાર્બનની વચમાં આવશે ઓક્સિજન આ પ્રમાણે આ બે કાર્બન વચમાં આ ઓક્સિજન આવી જશે બરાબર ચલો ત્યાર પછી CH3 COO બરાબર આ બાજુ પણ COO CH3 બરાબર તો આ જે છે એનું નામ કહેવાય એસિટિક એનહાઇડ્રેટ બરાબર આ કયું સંયોજન છે એસિટિક એનહાઇડ્રેટ
બરાબર હા તો આ જે છે એને શોર્ટમાં પણ આ રીતે લખાય કે CH3 CO ટ્વાઇસ O આ સૂત્ર આ રીતે પણ બતાવાય જેનું નામ કહેવાય એસિટિક એરેટેટ બરાબર તો આ પ્રમાણે એસિટિક એસિડના બે અણુ અને બે અણુની ઊંચા તાપમાને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ અથવા ફોસ્ફરસ પેન્ટોક્સાઇડની હાજરીમાં ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે તો પાણીનો એક અણુ દૂર થઈ અને આપણને એસિટિક એનહાઇડ્રેટ પ્રાપ્ત થાય છે બરાબર પણ આ જે છે આમ પણ લખાય ટુ સી એસ થ્રી સી ડબલ એચ ડેલ્ટા પી ટુ ઓ ફાઈવ સી એસ થ્રી CO ટ્વાઇસ O બસ આમ પણ લખી શકાય માઇનસ એસ ટુ આ જે પ્રક્રિયા છે આ પ્રક્રિયા એ આ રીતે પણ દર્શાવાય બરાબર આ રીતે એસિટિક એનહાઇડ્રેટ બનાવી શકાય ચલો હવે આપણે બીજી પ્રક્રિયા જોઈએ જેનું નામ છે એસ્ટરીકરણ હા એસ્ટરીકરણમાં શું હોય એસ્ટરીકરણની વ્યાખ્યા શું તો સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ અથવા HCl વાયુ ઉદ્દીપકની હાજરીમાં કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ વચ્ચે પ્રક્રિયા થવાથી એસ્ટર સંયોજન બને છે આ પ્રક્રિયાને એસ્ટરીકરણ સંયોજન કહેવાય બરાબર ખ્યાલ આવ્યો એક વખત રિપીટ કરું સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ અથવા HCl વાયુ ઉદ્દીપકની હાજરીમાં કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ અથવા ફિનોલ સંયોજનની પ્રક્રિયા થઈ અને પ્રક્રિયા થઈ અને એસ્ટર સંયોજન પ્રાપ્ત થાય છે આ પ્રક્રિયાને એસ્ટરીકરણ પ્રક્રિયા કહેવાય બરાબર ચલો બોર્ડ પર સમીકરણ લખું છું આ સી ડબલ ઓ એચ બરાબર કાર્બોક્સિલિક એસિડ વત્તા આર ડેસ ઓ એચ આલ્કોહોલ બરાબર આ આલ્કોહોલ છે અને કાર્બોક્સિલિક એસિડ એ બેના વચ્ચે પ્રક્રિયા થાય કોની હાજરીમાં તો સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ બરાબર અથવા HCl વાયુ હાઇડ્રોક્લોરિક એસિડ વાયુ ઉદ્દીપક હાજરીમાં પ્રક્રિયા થાય તો આ પ્રમાણે આર જે છે એ આમાંથી આર ડેસ એચ જશે અને આમાંથી ઓ એચ જશે એટલે આર સી ડબલ ઓ આર ડેસ બરાબર આને કહેવાય એસ્ટર બરાબર એસ્ટર સંયોજન પ્રાપ્ત થાય એટલે આ પ્રમાણે અહીંથી બંધ તૂટે સી અને ઓ એચ વચ્ચે બંધ તૂટે એટલે આ જે છે એ સી અને ઓ એચ વચ્ચેનો બંધ તૂટે બરાબર એટલે ઓ એચ દૂર થશે અહીંથી કોણ દૂર થાય ઓ એચ અને આમાંથી કોણ દૂર થાય એચ બરાબર એચ અને ઓ એચ ભેગા થઈ શું બનાવે પાણી એટલે વત્તા એસ ટુ બસ તો આને એસ્ટરીકરણ પ્રક્રિયા કહેવાય બરાબર કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ એ બેના વચ્ચે પ્રક્રિયા થઈ અને એસ્ટર અને પાણી મળે આ પ્રક્રિયાને એસ્ટરીકરણ પ્રક્રિયા કહેવાય બરાબર ચાલો ઉદાહરણ આપીએ એસિડિક એસિડ આની પ્રક્રિયા કરો ઇથેનોલ સાથે સી ટુ એસ ફાઈવ ઓ એચ સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ હાજરીમાં તો આની જેમ જ એચ અને ઓ દૂર થશે સી એસ થ્રી સી ડબલ ઓ સી ટુ એસ ફાઈવ વત્તા એસ ટુ ઓ બરાબર આનું નામ કહેવાય ઇથાઇલ એસિટેટ કયો બધા છે ઇથાઇલ એસિટેટ બરાબર ચલો હવે આપણે એરોમેટિક એસિડ લઈએ તો એરોમેટિક એસિડ બેન્ઝોઇક એસિડ બરાબર બેન્ઝોઇક એસિડ એની પ્રક્રિયા કરીએ મિથાઇલ આલ્કોહોલ સાથે સી એસ થ્રી ઓ એચ સાથે પ્રક્રિયા કરીએ બરાબર તો આની જેમ જ આપણે બેન્ઝીન ઉપર સી ડબલ ઓ સી એસ થ્રી એટલે કે એસ્ટર આ બધા એસ્ટર સંયોજન છે વત્તા પાણી બરાબર આનું નામ કહેવાય મિથાઇલ બેન્ઝોએટ બરાબર આનું નામ કહેવાય મિથાઇલ બેન્ઝોએટ આનું નામ કહેવાય ઇથાઇલ એસિટેટ બરાબર આ બધા ટૂંકમાં એસ્ટર સંયોજન છે બરાબર તો આ પ્રમાણે સી ઓ એચ બંધ તૂટે તેવી આ બીજી પ્રક્રિયા આપણે અભ્યાસ કર્યો જેનું નામ છે એસ્ટરીકરણ બરાબર ચલો બાકીની પ્રક્રિયાઓ જે છે એ બાકીની પ્રક્રિયાઓ આપણે આવતા લેક્ચરમાં જોઈશું બરાબર આજે આપણે અહીં પૂરું કરીએ છીએ અસ્તુ જય સ્વામિનારાયણ